ત્યારે કહેવાનું એ તો મને આ પછી તો ઓલા સાયબરે એકવાર હું વાત ક્લિયર કરી લઈશ કંઈ થયા ને છે કદાચ તું મ્યુચ્યુઅલમાં કે તમે આ સુરેન્દ્રનગર રિજિયન પાછું કર ને તો થઈ જાય એમાં જલ્દી થાય રાજકોટમાં નથી પહોંચતા સમજો એકાદો વાલો હોય ને બહારનો ઘણા એકાદું કરી જાય ને એવું નથી પડતું હોય ડાયરેક્ટ રસ્તો હોય સાહેબ છે ને એ ગમે એમ કરાવી નાખે એવા છે એને જો તમે જો ઓફિસર થઈ જાવ ને એટલે ઓફિસરનું તો જાજુ રાખે સમજ્યા